નમસ્કાર દોસ્તો, ફરીથી આપનું સ્વાગત છે આપણી આ નવી એક્સપેરિમેન્ટલ વિડીયોમાં। આજે આપણે જે બનાવવાના છે વિડીયો એ આ મિલ્કર્સ ચોકલેટમાંથી છે। આ ચોકલેટને આપણે મિક્સરની અંદર ગ્રાઇન્ડરની મદદથી ક્રશ કરશું, જોઈએ છે શું થાય છે। પણ આજે આપણે જે આ ચોકલેટ છે એ 120 નંગ જેટલી છે। તમે જોઈ શકો છો આ આટલી ચોકલેટને આપણે મિક્સરની અંદર નાખશું, જોઈએ શું થાય છે, શું રિએક્શન આવે છે, આ ચોકલેટની હાલત કેવી થાય છે। આવા નવા એક્સપેરિમેન્ટલ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને નવા કોઈ આઈડિયા તમને એક્સપેરિમેન્ટને લગતા હોય તો કમેન્ટ કરો। તો ચાલો શરૂ કરીએ વિડીયો।